ઓકે, તો લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું એના સ્ટેપ્સ રિટેનિંગ વોલના, રાઈટ. અને આજે એના બેઝ પર એક એક્ઝામ્પલ લઈએ છે. તો પેપર છે ક્વેશ્ચન પેપર 22/11/2019, રાઈટ. 2019નું પેપર છે જેનો એક એક્ઝામ્પલ લીધેલો છે અહીંયા. એ કેન્ટિલીવર રિટેનિંગ વોલ હેવિંગ હાઇટ 4 મીટર. જો ધ્યાનથી કેન્ટિલીવર રિટેનિંગ વોલ કીધેલું છે, હેવિંગ હાઇટ 4 મીટર એબવ ધ ગ્રાઉન્ડ લેવલ, રાઈટ. તો હાઇટ 4 મીટર એબવ ધ ગ્રાઉન્ડ લેવલ, અને એનું નોટેશન જો તમને યાદ હોય તો એનું નોટેશન આપણે આપેલું કયું હતું, તો કે H2. એટલે અહીંયા લખીશ H2 ઇઝ ઇક્વલ ટુ 4 મીટર. ઓકે, નેક્સ્ટ છે ટુ રિટેન કોહેઝનલેસ સોઇલ ઓન ઇટ્સ બેક ડિસાઇડ પ્રિલિમિનરી ડાયમેન્શન. જો ક્વેશ્ચન કીધેલો છે ડિસાઇડ preliminary dimension of the RCC retaining wall, take phi is equal to 30 degree. મને આપેલું છે સેકન્ડ ડેટા phi is equal to 30 degree. નેક્સ્ટ છે ગામા is equal to 18 kilonewton per m cube. તો ગામાની વેલ્યુ પણ ગિવન છે 18 kilonewton per m cube. ઓકે, નેક્સ્ટ છે એસબીસી ઓફ સોઇલ 170 kilonewton per meter square. એટલે અહીંયા લખી દઈશું એસબીસી ઓફ સોઇલ ઇઝ ઇક્વલ ટુ 170 kilonewton per meter square. Okay, assume the suitable data and mention the same, right. Okay, એટલે જે પણ ડેટા એઝ્યુમ કરો તે લખવાના છે અને મારે ડાયમેન્શન ફાઇન્ડ કરવાનું છે, રાઈટ. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણા જે સ્ટેપ્સ હતા એ સ્ટેપ્સ પર જતા રહીશું. ફર્સ્ટ સ્ટેપ જે હતું ડાયમેન્શન ડેપ્થ ઓફ ફૂટિંગ ડી મિનિમમ. ઓકે, તો ડી મિનિમમ જે હતું તે પહેલું ફાઇન્ડ કરીશું, મિનિમમ ડેપ્થ ઓફ ફૂટિંગ. ઓકે, તો સોલ્યુશન minimum depth of footing. રાઈટ, તો મિનિમમ ડેપ્થ ઓફ ફૂટિંગ અને એના માટેની ફોર્મ્યુલા હતી સર ડી મિનિમમ ઇઝ ઇક્વલ ટુ Q0 અપોન ગામા ઇન ધ બ્રેકેટ કે નો સ્ક્વેર. તો એ જ લખીશું અહીંયા ડી મિનિમમ ઇઝ ઇક્વલ ટુ Q0 અપોન ગામા ઇન ધ બ્રેકેટ કે નો સ્ક્વેર, where k is equal to 1 minus sin phi upon 1 plus sin phi. તો મને phi તો આપેલો છે જ 30 ડિગ્રી, રાઈટ. તો મારી પાસે કે મને મળશે એટલે 1 માઇનસ સાઇન 30, જે આન્સર આવે ડિવાઈડ બાય બ્રેકેટમાં 1 પ્લસ સાઇન 30 બ્રેકેટ ક્લોઝ 0.333. આ કે ની વેલ્યુ મળે છે મને 0.333, રાઈટ. તો ડી મિનિમમ ઇઝ ઇક્વલ ટુ Q0. સર Q0 શું છે એ નથી આઈડિયા આવતો, રાઈટ. તો Q0 અહીંયા લખ્યું છે એસબીસી, સર એ તો આપેલો છે. ઓકે, તો એસબીસી ઓફ સોઇલ 170 આપેલો છે એટલે હું ડાયરેક્ટ લખીશ અહીંયા 170 ડિવાઇડેડ બાય ગામા. ગામાની વેલ્યુ છે 18 ઇન ધ બ્રેકેટ 0.33 નો સ્ક્વેર. તો મને કોઈક ડી મિનિમમ મળશે 0.33 નો સ્ક્વેર મલ્ટીપ્લાય બાય 170 ડિવાઇડેડ બાય 18, 1.049. તો મારી પાસે ડી મિનિમમ સમથિંગ આવે છે 1.049 મીટર, રાઈટ. તો સર સ્ટેપ્સમાં એકવાર જોઈશું. 1.049 આવ્યું તો સે કરીને મિનિમમ ડેપ્થ કેટલી લેવાની મેં તમને કીધેલું છે ઓલરેડી 1.2 મીટર. તો સે ડી મિનિમમ ઇઝ ઇક્વલ ટુ 1.2 મીટર. તો આ મારું ફર્સ્ટ ડાયમેન્શન અહીંયા રેડી થઈ ગયું. ઓકે, સેકન્ડ સ્ટેપ છે મિનિમમ ડેપ્થ પછી ઓવરઓલ હાઇટ ઓફ રિટેનિંગ વોલ. અહીંયા લખીશું ઓવરઓલ હાઇટ ઓફ રિટેનિંગ વોલ.
તો ઓવરઓલ હાઇટ ઓફ રિટેનિંગ વોલ ફાઇન્ડ કરવું હોય તો કેપિટલ H ઇઝ ઇક્વલ ટુ ડી મિનિમમ પ્લસ H2. તો H2 એટલે મને આપેલો જ છે 4 મીટર અને ડી મિનિમમ 1.2 ફાઇન્ડ કરેલો છે, તો 1.2 પ્લસ 4, ધેરફોર કેપિટલ H ઇઝ ઇક્વલ ટુ 5.2 મીટર. તો આ મારી પાસે સેકન્ડ ડાયમેન્શન પણ આવી ગયું, રાઈટ. નેક્સ્ટ તો કે સર ઓવરઓલ હાઇટ ઓફ રિટેનિંગ વોલ તો થઈ ગયું. નેક્સ્ટ છે બેઝ વિડ્થ. એટલે બેઝ વિડ્થ ફાઇન્ડ કરવું છે તો બિફોર ધેટ આપણી પાસે જે પણ આન્સર આવ્યા છે તે હું અહીંયા લખતો જઈશ. મને જે આન્સર મળ્યા છે ડી મિનિમમ એ મને મળ્યો છે 1.2 મીટર. કેપિટલ H એ મળ્યું છે મને 5.2 મીટર. અને હું આને રિમૂવ કરીશ અહીંયાથી, એટલે થર્ડ સ્ટેપ્સ પાછું આપણે અહીંયા સ્ટાર્ટ કરી શકીએ. રાઈટ. તો થર્ડ સ્ટેપ અને એનું હેડિંગ છે બેઝ વિડ્થ સ્મોલ બી. તો બેઝ વિડ્થ small b. Small b is equal to under root of 3pa upon 2 gamma, where pa is equal to, મેં તમને લાસ્ટ લેક્ચરમાં પણ સમજાવ્યું હતું, ઓવરઓલ હાઇટ લેવાની હતી આપણે એની કેપિટલ H, અહીંયા આવતું હતું k ઇન્ટુ ગામા ઇન્ટુ કેપિટલ H, એટલે પ્રેશર કેટલું થઈને આવી જશે હાફ ઇન્ટુ કે ઇન્ટુ ગામા ઇન્ટુ કેપિટલ H ઇન્ટુ H, એટલે આ Hનો સ્ક્વેર થઈ જશે. તો મારા માટે જે પ્રેશર છે, એટલે મારા માટે એટલે રિટેનિંગ વોલ માટે જેટલું પ્રેશર આવ્યું છે તે કેટલું છે હાફ ઇન્ટુ કે ઇન્ટુ ગામા ઇન્ટુ Hનો સ્ક્વેર, જે અહીંયા લખ્યું જ છે જુઓ, હાફ ઇન્ટુ કે ઇન્ટુ ગામા ઇન્ટુ Hનો સ્ક્વેર, રાઈટ. તો એ જ વેલ્યુ અહીંયા લખીશ, પણ એને પહેલાં ફાઇન્ડ કરી લઈશ. તો PA ઇઝ ઇક્વલ ટુ હાફ ઇન્ટુ કે ઇન્ટુ ગામા ઇન્ટુ Hનો સ્ક્વેર. હા, કે ની વેલ્યુ તમને જો યાદ હોય તો ફર્સ્ટ સ્ટેપમાં આપણે ફાઇન્ડ કરી ચૂકેલા છે 0.33 ઇન્ટુ ગેમા છે 18 ઇન્ટુ કેપિટલ H 5.2 એ મળ્યું છે આપણને, એટલે એનો સ્ક્વેર. તો મને સમથિંગ PA ની વેલ્યુ મળશે 5.2 નો સ્ક્વેર મલ્ટીપ્લાય બાય 18 મલ્ટીપ્લાય બાય 0.33 ડિવાઇડેડ બાય 2, 80.30 સમથિંગ વેલ્યુ આવે છે 80.30. ઓકે, ડન. હવે એને હું ફોર્મ્યુલામાં મૂકીશ એટલે મને બેઝ વિડ્થ બી મળી જશે. તો બેઝ વિડ્થ બી ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ ઓફ 3pa 3 ઇન્ટુ 80.30 ડિવાઇડેડ બાય 2 ઇન્ટુ ગામા 18. તો બી ઇઝ ઇક્વલ ટુ કેટલું મળે છે 80.30 ઇન્ટુ 3 ડિવાઇડેડ બાય ઇન ધ બ્રેકેટ 2 ઇન્ટુ 18 બ્રેકેટ ક્લોઝ, જે આન્સર આવે છે એનો રૂટ મને સમથિંગ મળે છે 2.586, એટલે 2.586 સે 2.59 મીટર. આટલું મને છે મળે છે બી 2.59 મીટર. ઓકે સર, તમે એવું કીધેલું કે બીને છે મિનિમમ 4 મીટર કરવાનો, યસ, પણ હમણાં નહીં, પહેલાં એના પછીનો સ્ટેપ કરી જ લેવાનો. તો એના પછીનો સ્ટેપ છે ટો વિડ્થ. ઓકે, તો ટો વિડ્થ એ લખી દઈશું અહીંયા, ટો વિડ્થ. ઓકે, તો ટો વિડ્થ કઈ રીતના ફાઇન્ડ થશે? તો સર ટો વિડ્થ ઇઝ ઇક્વલ ટુ બી બાય 3. બી કેટલો છે 2.59, 2.59 ડિવાઇડેડ બાય 3, રાઈટ. તો 2.59 ડિવાઇડેડ બાય 3 કરીએ તો મને મળે છે સમથિંગ 0.86 મીટર, 0.86 મીટર. પણ તમારે કેટલું લેવાનું હતું? પ્રોવાઈડ મિનિમમ ટો વિડ્થ ઇઝ ઇક્વલ ટુ 1.2 મીટર, રાઈટ. આ વસ્તુ મેં તમને કીધેલી જ હતી કે ટો વિડ્થ મિનિમમ કેટલી લેવાની હતી 1.2 મીટર. અને આ જ 1.2 ને હું અહીંયા મૂકું તો આ 1.2 ઇઝ ઇક્વલ ટુ બી બાય 3 કરું તો બી મને 3.6 મીટર મળે. સે ધેરફોર 1.2 is equal to b by 3. Therefore, b is equal to 3.6 meter.
સે ડી ઇઝ ઇક્વલ ટુ 4 મીટર. તો આ મારી પાસે ફાઇનલ ડાયમેન્શન મળે, રાઈટ. તો એ ડાયમેન્શન પણ અહીંયા લખી દઈશું, એટલે ડી ઇઝ ઇક્વલ ટુ 4 મીટર અને ટો વિડ્થ છે 1.2 મીટર. નેક્સ્ટ જઈશું નેક્સ્ટ સ્ટેપમાં. ઓકે, તો ટુ વિડ્થ થયું, બી પણ મળી ગયું. નેક્સ્ટ છે સર થિકનેસ ઓફ બેઝ સ્લેબ h/12 ટુ h/15. તો સ્ટેપનું નામ થિકનેસ ઓફ બેઝ સ્લેબ h/12 ટુ ઇઝ ઇક્વલ ટુ h/12 ટુ h/15. તો મારી પાસે h કેટલો છે અહીંયા ફાઇન્ડ કરેલો છે 5.2 મીટર. તો h ઇઝ ઇક્વલ ટુ 5.2 divided by 12 to 5.2 divided by 15 is equal to 5.2 divided by 12 કરીશું તો મને સમથિંગ મળશે 0.43 to 5.2 divided by 15 કરીશ તો મને મળશે 0.346. તો રાઉન્ડ ફિગર એક લઈ લઈશું. તો સે thickness of base slab is equal to 0.4 meter, right. Uniformly thickness આપણે અહીંયા લખી દઈશું સ્લેબ base slab thickness is equal to 0.4 meter. ડન. તો નેક્સ્ટ સ્ટેપ થિકનેસ ઓફ બેઝ સ્લેબ પછીનું સ્ટેપ છે થોડું મોટું સ્ટેપ છે થિકનેસ ઓફ સ્ટેમ એટ બેઝ, રાઈટ. તો એ સ્ટેપ મોટું છે એટલે હું આને અહીંયાથી રિમૂવ કરી દઈશ. થિકનેસ ઓફ સ્ટેમ એટ બેઝ thickness of stem at base. અને સ્ટેપ્સમાં મેં સમજાવ્યું હતું સેમ વે. થિકનેસ ઓફ સ્ટેમની વાત કરું છું એટલે સ્ટેમની જ હાઇટ લેવાની. તો સ્ટેમની જો હું હાઇટ લઈશ તો આ સ્મોલ એચ થશે કે ઇન્ટુ ગામા ઇન્ટુ સ્મોલ એચ. એટલે આનો જે ફોર્સ થશે પ્રેશર હાફ ઇન્ટુ કે ઇન્ટુ ગામા ઇન્ટુ એચ નો સ્ક્વેર, હાફ ઇન્ટુ બેઝ ઇન્ટુ હાઇટ. અને અહીંયાથી આટલું ડિસ્ટન્સ થઈ જશે h/3 ફોર્સ ઇન્ટુ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ. આ મને મળશે મોમેન્ટ. તો પહેલાં હું ડાયરેક્ટ ફાઇન્ડ કરીશ મોમેન્ટ. m ઇઝ ઇક્વલ ટુ હાફ ઇન્ટુ કે ઇન્ટુ ગામા ઇન્ટુ એચ સ્ક્વેર ઇન્ટુ h/3. સિમ્પલ આમાં વેલ્યુ મૂકી દઈશ. હાફ ઇન્ટુ કે ની વેલ્યુ છે 0.33 ઇન્ટુ ગામા છે 18 ઇન્ટુ એચ. એચની વેલ્યુ સ્મોલ એચ છે એટલે ફર્સ્ટ ઓફ ઓલ તો મારે અહીંયા સ્મોલ એચ ફાઇન્ડ કરવો પડશે. ઓકે, તો સ્મોલ એચ ફાઇન્ડ કરવા માટે હું અહીંયા લખીશ સ્મોલ એચ ઇઝ ઇક્વલ ટુ કેપિટલ એચ માઇનસ બેઝ સ્લેબ થિકનેસ 0.4. therefore 5.2 minus 0.4, therefore small h is equal to 4.8 meter. ડન. તો એ સ્મોલ એચની વેલ્યુ અહીંયા મૂકીશું. હવે સ્મોલ એચ છે 4.8નો સ્ક્વેર ઇન્ટુ 4.8 ડિવાઇડેડ બાય 3. તો આ મને સમથિંગ મળશે 0.33 into 18 into 4.8નો સ્ક્વેર into 4.8 divided by 6, 109.48. 109.48 કિલોન્યુટન ઇન્ટુ મીટર. આ મને મળી મોમેન્ટ. તો ફેક્ટર્ડ મોમેન્ટ ફાઇન્ડ કરવાનું એટલે mu ઇઝ ઇક્વલ ટુ 1.5 ઇન્ટુ 109.48 ઇઝ ઇક્વલ ટુ
this value into 1.5 એટલે 164.23 164.23 કિલોન્યુટન ઇન્ટુ મીટર. આ મને મળે છે મોમેન્ટ, ફેક્ટર્ડ મોમેન્ટ mu, રાઈટ. હવે ફેક્ટર્ડ મોમેન્ટનો યુઝ કરીશ અને ફાઇન્ડ કરીશું આપણે સ્મોલ ડી. તો mu ઇઝ ઇક્વલ ટુ સમથિંગ FCK BD સ્ક્વેર. હવે આમાં મને કીધું નથી કયું છે, રાઈટ. એટલે આપણે આપણી રીતના લઈ લઈશું 0.148 FCK BD સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ mu છે જ મારી પાસે, આ કિલોમીટર મીટર છે અને ન્યૂટન એમએમમાં કન્વર્ટ કરી દઈશું. તો એ લખીશું 10⁶ ના ફોર્મમાં 164.23 ઇન્ટુ 10⁶ ઇક્વલ ટુ 0.148 FCK M20 નથી આપેલું તો લઈ લેવાનું, અથવા આપ્યું હોય તો ક્વેશ્ચન પેપરમાં ઉપર ચેક કરી લેવાનું, સૌથી ટોપમાં આપ્યું હોય ઘણીવાર, રાઈટ. અહીંયા આગળ ઇન્સ્ટ્રક્શન્સમાં, રાઈટ. અહીંયા નથી આપ્યું તો મારે લખી દેવાનું કે એઝ્યુમ, અહીંયા આગળ ડેટામાં લખી દેવાનું એઝ્યુમ FCK ઇઝ ઇક્વલ ટુ 20 એન્ડ FY ઇઝ ઇક્વલ ટુ 415. આવી જ વસ્તુ મારે અહીંયા ડેટામાં એઝ્યુમ કરીને લખી દેવાની. ઓકે. તો FCK 20, D is equal to 1 meter એટલે 1000 into D square. ઓકે. તો આનો આન્સર મને D નો કંઈક મળશે 164.23 into 10⁶ divided by in the bracket 0.148 into 20 into 1000 bracket close અને એનો રૂટ 235.54. તો D મળે છે મને 235.54 mm. ઓકે. તો સે small d is equal to 250 mm. Therefore, capital D is equal to 250 plus 50 mm cover. એટલે capital D મને મળ્યો 300 mm. એટલે મને જે થિકનેસ મળી અથવા તો વિડ્થ મળી કોની, સ્ટેમના બેઝની, એ છે 300 mm, રાઈટ. તો એ પણ હું અહીંયા નોટ કરી દઈશ. thickness of stem at base, thickness of stem at base is equal to 300 mm. Done. Next step, તો કે હવે તો સિમ્પલ પતવા જાય છે. સ્મોલ h 4.8 જરૂર નથી અને લખી પણ દીધું છે એટલે આને રિમૂવ કરી લઈશું. નેક્સ્ટ સ્ટેપ છે width of hill. તો width of hill એ લખીશું હેડિંગ અહીંયા, width of hill. અને width of hill માટે એ તો એકદમ સિમ્પલ છે, width of hill, રાઈટ. આ ફાઇન્ડ કરવા માટે તો સિમ્પલ ફોર્મ્યુલા છે, ટોટલ બેઝ વિડ્થ માઇનસ ટો વિડ્થ માઇનસ થિકનેસ ઓફ સ્ટેમ. તો ટોટલ width of hill is equal to width of hill is equal to total base width b, small b કેટલો છે 4 મીટર, એટલે 4 મીટર માઇનસ ટો વિડ્થ કેટલી છે તો કે ટો વિડ્થ 1.2 મીટર એટલે માઇનસ 1.2 માઇનસ થિકનેસ ઓફ સ્ટેમ એટ બેઝ 300 mm, 300 mm એટલે મીટર કેટલા થયા 0.3, તો માઇનસ 0.3. તો width of hill મને સમથિંગ મળશે 4 માઇનસ 1.2 માઇનસ 0.3 એટલે 2.5 મીટર મને મળશે, 2.5 મીટર આ width of hill. એ પણ હું અહીંયા નોટ કરી દઈશ, width of hill is equal to 2.5 meter. Done. અને લાસ્ટ સ્ટેપ કયું છે સર, ટોપ વિડ્થ ઓફ સ્ટેમ. ટોપ વિડ્થ ઓફ સ્ટેમ એટલે કેટલું તો કે યુઝ્યુઅલી હાફ ઓફ થિકનેસ ઓફ સ્ટેમ એટ બેઝ. એટલે એ તો સિમ્પલ છે, ટોપ વિડ્થ ઓફ સ્ટેમ, ટોપ વિડ્થ ઓફ સ્ટેમ ઇઝ ઇક્વલ ટુ કેટલું તો કે થિકનેસ ઓફ સ્ટેમ એટ બેઝ 300 છે એનું હાફ 150, રાઈટ.
અને રાઉન્ડ ફિગર એટલે 150 120થી ઓછું ના હોવું જોઈએ તો નથી જ ઓકે, પણ મારે એને એઝ્યુમ કરવું હોય તો લો એઝ્યુમ કરાશે 200 mm, રાઈટ. આનાથી વધારે ના થવું જોઈએ, 300થી વધારે ના થવું જોઈએ અને આના હાફથી ઓછું નહીં, પણ 120 મિનિમમ. તો મેં લખ્યું કેમ કે 150 mm ની વોલ કરવી અઘરી, એટલે બેસ્ટ છે કે એને 200 કરી દીધું મેં. ઓકે, તો 200 mm એ ટોપ વિડ્થ ઓફ સ્ટેમ થયું. અને લાસ્ટ છે શિયર કી. તો શિયર કી માટેના ડાયમેન્શન ડાયરેક્ટ જ મળી જશે મને, રાઈટ. તો હવે લાસ્ટ ફિગર સ્કેચ ડ્રો કરવાનો અને જે ડાયમેન્શન આપણે ફાઇન્ડ કરેલા છે એને મારે અહીંયા શો કરી દેવાના. આ કેપિટલ H 5.2 મીટર, આ સ્મોલ h ઇઝ ઇક્વલ ટુ 4.8 મીટર થશે. હવે મારે બેઝ વિડ્થ P, તો બેઝ વિડ્થ P અહીંયાથી લઈશું આ B ઇઝ ઇક્વલ ટુ 4 મીટર, આ B. નેક્સ્ટ ટો વિડ્થ, તો ટો વિડ્થ કેટલી અહીંયાથી લઈને આટલી છે આ 1.2 મીટર. અહીંયાથી આટલું ડાયમેન્શન કેટલું 300 mm એટલે 0.3 મીટર. અને હીલની વિડ્થ જે છે તે છે 2.5 મીટર, રાઈટ. ટોપ વિડ્થ છે આપણે 200 કરેલું હતું એટલે 0.2 મીટર. અને આની જે થિકનેસ છે જે આપણે ફાઇન્ડ કરેલી h/12 ટુ h/15 એ 0.4 મીટર છે, 0.4 મીટર, રાઈટ. અને એક હજુ બાકી રહ્યું તે અહીં આગળ ગ્રાઉન્ડ લેવલ આવશે, રાઈટ. અહીંયાથી આટલું ડાયમેન્શન જે છે એ છે 1.2 મીટર ડી મિનિમમ, અને આટલું ગીવન છે દેટ ઇઝ 4 મીટર H2, ડન. અને શિયર કીના ડાયમેન્શન છે અહીંયાથી આટલું 0.3 મીટર અને અહીંયાથી આટલું કેટલું તો કે સ્લેબ બેઝ જે છે એની જ થિકનેસ એટલે 0.4 મીટર. તો અહીંયા આપણો એક્ઝામ્પલ પતે. આ જ રીતના તમારે પેપરના બધા જ એક્ઝામ્પલ સોલ્વ કરવાના. ઓકે, બધામાં સેમ છે એટલે બધા સોલ્વ કરવાના અને જેને જે ડાઉટ હોય એ મને પૂછવાનો. સપોઝ હું આ 2018નું પેપર લઉં છું, તો 2018નું પેપર કેન્ટિલીવર રિટેનિંગ વોલ હેવિંગ હાઇટ 5 મીટર રિટેન કોઇઝ, મને H2 4 મીટરની જગ્યાએ 5 મીટર આપ્યો, રાઈટ. ડિસાઇડ પ્રિલિમિનરી ડાયમેન્શન ઓફ ધ આરસીસી રિટેનિંગ વોલ 5 આપ્યો છે, ગેમા આપેલો છે, એસબીસી આપેલું છે અને એઝ્યુમ સુટેબલ ડેટા, રાઈટ. બધામાં જ સેમ છે એટલે તમારી જાતે જ પ્રેક્ટિસ કરવાની, જ્યાં ડાઉટ આવે ત્યાં મને પૂછી લેવાનું. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં હું બીજું ચેપ્ટર લઈ લઈશ. હવે આઈ થિંક હું સર્ક્યુલર વોટર ટેન્કર લઈ લઉં એટલે એ પણ પતી જશે. ઓકે.